નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ। આપણે એમ તો આલુ સેવ તો ખાતા જ હોઈએ છીએ, પણ આજે આપણે આલુ ગાંઠિયા બનાવવાના છે, તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું। અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે। તો ચલો ફટાફટ આપણે સામગ્રી જોઈ લઈએ। થાળો લેવાનો છે અને એની અંદર આપણે છીણી લઈ લઈશું। અને આવી રીતે મીડિયમ સાઇઝના 2 બટાકા બાફેલા લેવાના છે અને બટાકા બાફેલા એ આપણે આ રીતે છીણી લેવાના છે। તમે જોઈ શકો છો આપણે છીણી લીધું છે અને એની અંદર ચણા લોટ છે એ આપણે એક વાડકો લીધો છે અને એ આપણે અંદર ઉમેરીશું। જેમ જેમ આપણે મિક્સ કરીશું તેમ તેમ આપણે ચણા લોટ ઉમેરતા જઈશું। પછી તો એની અંદર આપણે ચોખા લોટ છે એ આપણે 3 ચમચી જેટલો અંદર ઉમેરી લઈશું। અને આપણે કાળા મરીનો ભૂકો લીધેલો છે 1 ચમચી જેટલો। 2 લીંબુનો રસ છે એ લીધો છે। અને હિંગ લીધી છે આપણે અડધી ચમચી। લાલ મરચું લીધું છે એ પણ અડધી ચમચી જેટલું, પા ભાગ જેટલી। હળદર લઈ લઈશું આપણે એ પણ પા ભાગ જેટલી। મીઠું લઈ લઈશું આપણે પ્રમાણસર। અને એની અંદર તેલ છે લીધું આપણે 3 ચમચી જેટલું તેલ અંદર ઉમેર્યું છે। તેલ આપણે વધારે નથી ઉમેરવાનું। અને હવે બધું આપણે મિક્સ કરી લેવાનું છે અને એની અંદર જ આપણે લોટ સારી રીતે બાંધી દઈશું। તો તમે જોઈ શકો છો આપણો લોટ સરસ રીતે બધો બંધાઈ ગયો છે। અને ચણા લોટ છે એ હજુ અંદર મિક્સ કરી લઈશું, કેમ કે હજુ એના અંદર ચણા લોટ અંદર આવી જશે, જે ઢીલું લાગે છે એટલે। તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે। તો થોડુંક તેલ અંદર ઉમેરીને આપણે બરાબર પાછું મિક્સ કરી લઈશું અને હલાવી લઈશું આવી રીતે। આપણે હવે એને 2 મિનિટ માટે રહેવા દઈશું આપણે, ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું। અને આપણે હવે સંચો લેવાનો છે અને આપણે આવી રીતે મોટા જાળીનો લીધો છે અને અહીંયા આજુબાજુ આપણે તેલ બધે લગાવી લીધેલું છે। અને હવે આપણે એનો થોડોક લોટ લઈ લઈશું હાથમાં અને અંદર આવી એટલું આપણે અંદર ઉમેરી લઈશું બધું। તો સંચામાં આવે એ પ્રમાણે આપણે અંદર ઉમેરી લેવાનું છે બરાબર। અને આપણે આ સંચામાં પણ તેલ અહીંયા લગાવેલું છે, તો આપણે હવે એને બરાબર ફિટ કરી લઈશું। તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આવી રીતે કમ્પ્લીટ સેવ પાડી લઈશું। તો આપણે એક હાથે ફિટ પકડીને એક જ સાઈડ પર આપણે એ રીતે બરાબર ઉમેરીશું। તો કમ્પ્લીટ થાય ત્યાં સુધી એને થવા દઈશું 2 મિનિટ, પછી પલટાવીશું। તો તમે જોઈ શકો છો ઉપરનો જે બબલ્સ આવ્યા હતા એ થઈ જાય પછી આપણે એને પલટાવીશું। તો હવે આપણે એને કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો એકદમ સરસ અને ટેસ્ટી આપણી આલુ ગાંઠિયા રેડી થઈ ગયા છે। અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।